नमस्कार मित्रों, स्वागत है आपनु मारी यूट्यूब चैनल मेहुल मावाणी एजुकेशन एंड कल्चर में। मित्रों, आजना वीडियो में जोईशु विषय विज्ञान धोरण 7 एकम 1 वनस्पति में पोषण, जेमा स्व अध्ययन पोथी में आपेल प्रश्नों की आपणे चर्चा करीशु। मित्रों, वीडियो की शुरुआत करिए ते पहला तमे अमारा वीडियो प्रथमवार जोई रह्या छो के मारी आ चेनल पर तमे नवा छो तो सौ प्रथम चेनल ने सब्सक्राइब जरूर करशो, वीडियो ने संपूर्ण जोशो, लाइक करशो, कोई प्रश्न हो तो कमेंट बॉक्स में कमेंट जरूर करशो। मित्रों, जोईए एकम एक वनस्पति में पोषण, जेमा प्रश्नों विकल्पों स्वाध्याय में आपेल केटलीक प्रवृत्तियों विषय अहीं चर्चा करीशुं। तो प्रश्न एक, साचा विकल्प सामे खरानी निशानी करो, जेमा पहलो विकल्प छे फाफड़ा थोर प्रकाश संश्लेषणनी क्रिया कया अंग द्वारा करे छे, तो जवाब छे प्रकांड। विकल्प बे, बिलाड़ीना टोप में कया प्रकारनो परावलंबी पोषण जोवा मळे छे, तो साचो जवाब छे मृतोपजीवी। त्रीजो प्रश्न विकल्प, पर्णरंध्रोनी रचना कया कोषो द्वारा थाय छे, जवाब छे रक्षक कोषो। विकल्प चार, वनस्पतिना कया अंगने रसोड़ा तरीके ओळखवामां आवे छे, तो साचो जवाब छे पर्ण। पांचमो, स्वावलंबी पोषण पद्धति में शेनी जरूरियात होय छे, तो अहीं साचो जवाब छे आपेल तमाम, एटले कि कार्बन डाइऑक्साइड, सूर्यप्रकाश अने क्लोरोफिल, आ बधानी जरूर होय छे। छठो विकल्प, कया वायुनो शोषण वनस्पति पाणी साथे करे छे, तो साचो जवाब छे कार्बन डाइऑक्साइड। सातमो छे, नीचेनामांथी कयुं वाक्य के वाक्यो साचा छे, जे साचा छे तेना सामे खरानी निशानी करीशुं। तो दरेक लीली वनस्पति तेमनो खोराक जाते बनावे छे। बीजुं विधान छे, मोटे भागे प्राणीओ स्वावलंबी होय छे। त्रीजुं छे, प्रकाश संश्लेषण माटे कार्बन डाइऑक्साइड जरूरी नथी। चौथुं विधान छे, प्रकाश संश्लेषण दरमियान ऑक्सिजन मुक्त थाय छे। तो अहीं चार विधानों पैकी साचा विधान माटे આપણે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે। તો અહીંયા ચોથા નંબરનું જે વિકલ્પ છે એક અને ચાર, એટલે કે દરેક લીલી વનસ્પતિ તેમનો ખોરાક જાતે બનાવે છે અને પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઓક્સિજન વાયુ મુક્ત થાય છે, આ બંને વિધાન સાચા છે। આઠમું, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે નીચેનામાંથી કયા કાચા પદાર્થો હવામાંથી મળે છે, तो साचो जवाब छे कार्बन डाइऑक्साइड। प्रश्न बे, खाली जग्या पूरो, तो अहीं खाली जग्या जोईए। खाली जग्या प्रकारनी पोषण पद्धति यजमान माटे नुकसानकारक छे, तो जवाब छे परोपजीवी। खाली जग्या नंबर बे, पर्णमां रहेला स्टार्चनी हाजरीनी तपास खाली जग्याना उपयोगथी थई शके छे, तो स्टार्चनी हाजरीनी तपास आयोडीन द्वारा थाय छे, तो जवाब छे आयोडीन। अग्यारमो, सूर्यशक्तिनो शोषण खाली जगह रंजक कण करे छे, तो साचो जवाब छे हरित कण। त्यार पछीनी खाली जगह, राइजोबियम बेक्टेरिया में खाली जगह पोषण जोवा मळे छे, तो जवाब छे सहजीवी। खनिज तत्वोनो खाली जगह द्वारा शोषण थाय छे अने तेनुं परिवहन खाली जगह सुधी थाय छे, तो खनिज तत्वों मूल द्वारा शोषण थाय छे अने परिवहन पर्ण सुधी थाय छे, एटले खाली जग्या जवाब छे मूल अने पर्ण। प्रश्न त्रण में नीचेना प्रश्नों एक वाक्य में जवाब आपो, जेमा जुए तो पर्ण में कया पदार्थों की हाजरीना कारणे प्रकाश संश्लेषण थाय छे, तो पर्ण में हरित द्रव्यनी हाजरीना कारणे प्रकाश संश्लेषण थाय छे। કાગડા અને ભેંસ વચ્ચે કયા પ્રકારનું સહજીવન જોવા મળે છે, તો કાગડા એ
ભેંસના શરીર પર રહેલા જીવજંતુને પોતાના ખોરાક તરીકે ખાય છે અને ભેંસને જીવજંતુઓથી રાહત મળે છે। કયા બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે? તો રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંના નાઇટ્રોજનને દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવે છે। આગળ જોઈએ, વનસ્પતિના પર્ણ સિવાય બીજા કયા અંગ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકે છે? તપાસ કરી નોંધ કરો। તો પર્ણ સિવાય પ્રકાંડ પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, જે ફાફડા થોરમાં આપણે જોઈ શકીએ છીએ। માટે લખી શકીએ, ફાફડા થોર તેનું ઉદાહરણ છે, જેમાં પ્રકાંડ દ્વારા પ્રકાશ સંશ્લેષણ થાય છે। 18મું, વનસ્પતિ સિવાય કયા સજીવો સ્વાવલંબી પોષણ દર્શાવે છે? તો વનસ્પતિ સિવાય લીલ સજીવો સ્વાવલંબી પોષણ ધરાવે છે। પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વનસ્પતિને શાની જરૂર પડે છે? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે વનસ્પતિને સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની જરૂર પડે છે। કીટાહારી વનસ્પતિ કીટકોમાંથી શું પ્રાપ્ત કરે છે? તો કીટાહારી વનસ્પતિ કીટકોમાંથી નાઇટ્રોજનયુક્ત પોષક તત્વો પ્રાપ્ત કરે છે। રણમાં રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ માટે બાષ્પોત્સર્જન નુકસાનકારક છે, સમજ આપો। તો રણમાં પાણીનું પ્રમાણ નહિવત હોય છે, જો વનસ્પતિ બાષ્પોત્સર્જન વધુ કરશે તો વધુ પાણીની જરૂર પડશે, આથી રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિ માટે બાષ્પોત્સર્જન નુકસાનકારક છે। 22મું, જમીનને સમૃદ્ધ બનાવવા માટે સામાન્ય રીતે કયા કયા પોષક તત્વો જરૂરી છે? તો નાઇટ્રોજન, પોટાશ, કેલ્શિયમ, સલ્ફર અને આયર્ન વગેરે જેવા પોષક તત્વો જમીનને સમૃદ્ધ બનાવવા માટે જરૂરી છે। પ્રશ્ન 4, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો, જેમાં કોષ્ટક આપેલું છે તે કોષ્ટક પૂર્ણ કરવાનું છે, જેમાં ફૂગનું નામ, ઉદ્ભવ સ્થાન, નુકસાન અને તેના ફાયદા વિશે જણાવેલું છે। તો ફૂગના નામ છે મશરૂમ, ઉદ્ભવ સ્થાન છે સડેલા પદાર્થો, નુકસાન અહીંયા બધાનું સાથે જ લખેલું છે। તો પહેલાં જોઈ લઈએ, ફૂગનું બીજું નામ છે મ્યુકર, જે વાસી બ્રેડ છે ત્યાં જોવા મળે, ઈસ્ટ આથાવાળી વસ્તુ પર જોવા મળે। નુકસાન છે તો વસ્તુ ખરાબ થાય છે, દાદર ખસ્ત ખરજવું જેવા રોગો થાય છે। ફાયદો, તો મશરૂમનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે, જ્યારે ઈસ્ટનો ઉપયોગ આથો લાવવા માટે થાય છે। 24મો પ્રશ્ન, જમીનમાં નાઇટ્રોજનનું સ્થાપન કેવી રીતે થાય છે? તો કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં રાઇઝોબિયમ બેક્ટેરિયા વાતાવરણમાંનો નાઇટ્રોજન લઈ તેને દ્રાવ્ય સંયોજન સ્વરૂપે જમીનમાં સ્થાપન કરે છે। આગળ, કોઈપણ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે તે તમે કેવી રીતે નક્કી કરશો? તો કોઈપણ વનસ્પતિના પર્ણમાં આયોડિનના 2-3 ટીપા મૂકતા થોડી વારમાં તે રંગ ભૂરો કાળો જોવા મળે તો કહી શકાય કે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી અને સ્ટાર્ચ કે કાર્બોદિત જેવા પદાર્થો તૈયાર કરે છે। માઇક્રોસ્કોપની મદદથી પર્ણમાં આવેલા પર્ણરંધ્રની ઓળખ કરો અને નામનિર્દેશનવાળી આકૃતિ દોરો। તો પર્ણનો તમે છેદ લઈ અને તેમાં રહેલા પર્ણરંધ્રોને ઓળખ કરવાની છે, જેમાં સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરો। ત્યાર પછી તેની આકૃતિ અહીં તમે જોઈ શકો છો, જેમાં પર્ણરંધ્ર અને રક્ષક કોષો દર્શાવેલા છે। 27મો પ્રશ્ન, અમરવેલ વનસ્પતિ હોવા છતાં શા માટે પોષણ માટે બીજી વનસ્પતિ પર આધાર રાખે છે? તો અમરવેલ વનસ્પતિ પર્ણ કે હરિતદ્રવ્ય ધરાવતી નથી, જેથી પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક બનાવી શકતી નથી, માટે ખોરાક મેળવવા માટે બીજી વનસ્પતિ ઉપર આધાર રાખવો પડે છે। વનસ્પતિમાં પોષક તત્વોની આવશ્યકતા જણાવો। તો વનસ્પતિને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળી રહે તો તેની વૃદ્ધિ અને વિકાસ યોગ્ય રીતે થાય છે, તથા તેનામાંથી ઉત્પાદન પણ યોગ્ય મળે છે, આથી પોષક તત્વોની આવશ્યકતા જોવા મળે છે। 29મો, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને શું કહે છે? તો તેને પોષણ કહે છે, જે પોષણની વ્યાખ્યા છે। પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું શબ્દ સમીકરણ લખો, તો અહીં કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી
જેમાં સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યની હાજરી દ્વારા કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન નિપજ તરીકે મળે છે. 31મું, રક્ષક કોષો દ્વારા આવરિત છિદ્રોને શું કહે છે? તો રક્ષક કોષો દ્વારા આવરિત છિદ્રોને પર્ણરંધ્ર કહે છે. 32મો પ્રશ્ન, પર્ણ કઈ ઉર્જાનું શોષણ કરે છે? આ ઉર્જાનું શોષણ કરવા પર્ણમાં શું આવેલું હોય છે? તો પર્ણ સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે અને આ ઉર્જા શોષણ કરવા માટે પર્ણમાં હરિત દ્રવ્ય આવેલા હોય છે. 33મો, વાતાવરણમાં રહેલા ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે તે સમજાવો. વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડનો વનસ્પતિ પ્રકાશસંશ્લેષણની ક્રિયામાં ઉપયોગ કરી ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આમ વાતાવરણમાં સતત કાર્બન ડાયોક્સાઇડ વપરાય છે અને ઓક્સિજન વાયુ મુક્ત થવાથી ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે છે. 34મો, પોષક તત્વોને પર્ણ સુધી પહોંચાડનાર નળીને શું કહે છે અને તે વનસ્પતિના કયા કયા અંગોમાં પ્રસરેલ હોય છે? જવાબ છે જલવાયની. તે વનસ્પતિના મૂળ, પ્રકાંડ, શાખાઓ અને પર્ણ સુધી પ્રસરેલી હોય છે. 35મો પ્રશ્ન, રણમાં ઉગતી વનસ્પતિઓ ઉપર ભીંગડાનું આવરણ કે કાંટા જેવા પર્ણો જોવા મળે છે, સમજાવો. રણમાં પાણીની અછતો હોય છે. વનસ્પતિ પર ભીંગડાના આવરણ અને કાંટા જેવા પર્ણોને લીધે બાષ્પસર્જન દર ઘટે છે, જેથી ઓછા પાણીમાં પોતાનું જીવન ટકાવી શકે છે. 36મો પ્રશ્ન, પર્ણમાં રહેલ કયો ઘટક પ્રકાશસંશ્લેષણની ક્રિયા થઈ હોવાનું સૂચવે છે? તો પ્રકાશસંશ્લેષણ જ્યારે થાય તો તેમાં કાર્બોદિત કે સ્ટાર્ચ બનેલો હોય છે. 37મો પ્રશ્ન, લીલ પ્રકાશસંશ્લેષણ કરી શકે છે, સમજાવો. તો લીલ હરિતદ્રવ્ય ધરાવે છે, પોતાનો ખોરાક જાતે બનાવે છે. લીલ એ સ્વયંપોષી છે, માટે લીલ પ્રકાશસંશ્લેષણ કરી શકે છે. 38મો પ્રશ્ન, કળશપર્ણ ઈટાહારી વનસ્પતિની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી વર્ણવો. તો અહીં સરસ મજાની કીટારી વનસ્પતિનું ઉદાહરણ તરીકે કળશપર્ણ દોરેલું છે, જેમાં ઉપર ઢાંકણ, નીચે કળશનું મુખ અને ત્યાર પછી પર્ણનું કળશમાં રૂપાંતર થયેલું તમને જોવા મળે છે. અહીં તેનું વર્ણન તમે જાતે લખવાનું રહેશે. 39મો નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા રાઇઝોબિયમ ધરાવતી વનસ્પતિ અલગ કરો. તો અહીં કેટલાક ઉદાહરણો આપ્યા છે, જેમાંથી આપણને બેક્ટેરિયા ધરાવતી વનસ્પતિને આપણે લખીશું. તો વાલ, વટાણા, મગ, ચણા અને તુવેર, આટલી વનસ્પતિઓ એટલે કે કઠોળ વર્ગની વનસ્પતિ નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા ધરાવે છે. 40મો પ્રશ્ન, સહભાગિતામાં સજીવો વચ્ચે કેવો સંબંધ જોવા મળે છે? લાઇકેનમાં લીલ અને ફૂગ વચ્ચે સહજીવન જોવા મળે છે. લીલ ફૂગને ખોરાક પૂરો પાડે છે, જ્યારે ફૂગ લીલને વસવાટ અને પાણી તથા ખનિજ તત્વો આપે છે. આમ સહભાગિતા જોવા મળે છે. મિત્રો, વિડીયો સંપૂર્ણ જોયો હશે, તમને પસંદ પણ આવ્યો હશે. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો, લાઇક કરશો અને હા, હજી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, જેથી નવા વિડીયો લઈને આવું તો હું તમારા સુધી ઝડપથી પહોંચી શકું. નવા વિડીયો સાથે ફરી એકવાર મળીશું. ગુડ બાય.